હું નિકુ જોશિયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો આજે આપણે બનાવવાના જે રીંગણાની ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી। મિત્રો રીંગણાનું ખૂબ જ જોરદાર શાક છે, એકદમ દેશી સ્ટાઇલમાં દેશી વસ્તુઓ વાપરીને। તો ચાલો શરૂ કરીએ। મિત્રો હંમેશાની માફક આપણે રસોઈની શરૂઆત કરશું આગ પ્રગટાવીને। જ્યારે આપણો ચૂલો સળગી જાય, ચૂલો હંમેશા પહેલાં સળગાવવાનું કારણ એ હોય છે કે આપણો ટાઈમ ઘણો એવો સારો એવો બચી જાય છે। ચૂલાને તપવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે। આપણે સારા એવા દેખાતા ગોટા રીંગણા હોય મિત્રો જે એ આ શાક માટે લેશું। લાંબુ રીંગણું આપણે નહીં લઈએ કે નાનો જે રીંગણું આવે છે એ બી નહીં લઈએ, ગોટા રીંગણા લઈશું। આ રીતના તમે જુઓ, ઓલા ખૂબ મોટા બી રીંગણા આવે છે એ બી નહીં લઈએ। આ રીતના જે નાના ગોટા રીંગણા હોય એ લઈશું। અને રીંગણીયા કલરના લઈશું, જે ગ્રીન આવે છે, લીલા આવે છે એ બી આપણે આમાં નહીં લઈએ। તો સારી રીતે આને ધોઈ લઈએ। અને મિત્રો આ રીંગણા હોય છે એ કૂણા બી હોવા જોઈએ, બીજવાળા ન હોવા જોઈએ, એ બી ખાસ ધ્યાન રાખજો। આપણે આપણા રીંગણાને ધોઈ લીધા બાદ કાઢી લઈશું। અને બીજી તરફ મિત્રો આ રેસીપી માટે મહત્ત્વનો ભાગ ભજવશે ખારી સિંગ। ખારી સિંગ ખાસ કરીને કાઠિયાવાડમાં ખારી સિંગ અને એના દાણા જે કાચા હોય છે મગફળીના, એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતો આવી રહ્યું છે પહેલેથી જ। આપણે મિત્રો આને ખાંડી લેવાના છે, રફ નાના એવા ટુકડા થઈ જાય એટલું ખાંડી લેવાના છે, સાવ પાવડર નથી કરવાનો। જુઓ મેં આને કઈ રીતે ખાંડ્યા છે, ખૂબ જ મહત્ત્વનું છે। અને બીજી તરફ મિત્રો આપણે તળવા માટે તેલ નાખી દઈશું અને આપણા રીંગણાને તળી લેશું। સૌપ્રથમ આપણે રીંગણાને કાપી લઈશું। મિત્રો અહીંયા જોજો હું રીંગણાને કઈ રીતે કાપી રહી છું, એ ખૂબ મહત્ત્વનું છે। આપણે રીંગણાનો ઉપરનો જે ભાગ હોય થોડો વધારે કાઢી લઈશું, જેથી કરીને એનો જે હાર્ડ ભાગ હોય, જે ચડવો ખૂબ જ મુશ્કેલ હોય છે, એ કપાઈ જાય। વચ્ચેથી બે ભાગ કરીને મિત્રો આપણે અહીંયા રીંગણાની ચિપ્સ કરવાની છે। મિત્રો જુઓ તમે હું કઈ રીતે આની ચિપ્સ કરી રહ્યો છું। એક જ સાઇઝની એક સરખી ચિપ્સ કરવાની છે, ખૂબ જાડી બી નહીં અને સાવ પાતળી બી નહીં। જો સાવ પાતળી રાખશો તો બળી અને ચવડ થઈ જશે, અને જાડી રાખશો તો અંદરથી કાચાનો ટેસ્ટ આવશે। તો એ ખૂબ જ મહત્ત્વનું છે। તો હવે આપણે એને તેલમાં તળી લઈશું, જેથી કરીને મિત્રો આ ચિપ્સ છે એ સાઇઝની છે જે એ ઉપરથી તળાઈ ગયેલો ટેસ્ટ આવે પણ અંદરથી રીંગણાનો માવો બી તમને ફીલ થાય। એટલી જાડી મેં આને રાખી છે, એ ખાસ ધ્યાન રાખજો। તો આને ફેરવવા રાખશું અને પકાવવા રાખશું। મિત્રો આને બહુ જાજી નથી તરવાની મિત્રો, આપણે એક પ્રકારનું આને તેલમાં બાફણું બી કહી શકીએ છીએ, એ ટાઈપનું છે। સાવ ચિપ્સ આપણે કરીએ એવી નથી કરી નાખવાની। અને બીજી બાજુ મિત્રો આપણે ઘરનું દહીં લઈ લીધું છે, ખૂબ જ સારું દહીં છે, ખાટું દહીં છે થોડુંક। તમને મોરું પસંદ હોય તો મોરું બી લઈ શકો છો। એમાં લાલ મરચું અને મીઠું ઉમેરી દઈશું મિત્રો, થોડો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશ અને આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું। મિત્રો દહીંને મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે અને એમાં ખાસ કણિયું ન રહે એ ધ્યાન રાખજો। એકદમ સ્મૂથ અને સિલ્કી થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું, જેથી કરીને દહીં આપણું ફાટે નહીં। જુઓ તમે કઈ રીતનું મારું દહીં થઈ ગયું છે, ઓલમોસ્ટ તમને ઉપર માખણ બી આવતું એવું દેખાઈ રહ્યું છે। એટલી વાર મેં એને હલાવ્યું છે, એ ખૂબ જરૂરી છે મિત્રો આના માટે। તો મિત્રો આપણે બીજી તરફ પાછું તેલ મૂકી દઈશું આપણા વઘાર માટે। થોડું તેલ, જેવું તેલ ગરમ થાય એમાં એવું જીરાને થોડું લાલ થવા દઈએ અને સીધું જ આપણે દહીં નાખીએ અને મિત્રોને ફટાફટ ઝડપથી સતત હલાવ્યા રાખશું, જેથી આપણું દહીં છે એ ફાટે નહીં। એ ખાસ મહત્ત્વનું છે મિત્રો, અહીંયા ધ્યાન રાખજો તમે, દહીંને હલાવવું ખૂબ જ જરૂરી છે। અને દહીં મિત્રો જ્યારે સારું એવું પાકી જાય ત્યારે આપણે એમાં નાખી દઈશું આપણા સિંગદાણા જે ખારી સિંગ હતા ખાંડેલા, એનો ભૂકો, અધકચરો ભૂકો છે, સાવ પાવડર નથી, તો ખાસ ધ્યાન રાખજો। અને સતત મિત્રો આપણે એને હલાવ્યા રાખવાનું છે, જેથી કરીને આપણું દહીં ફાટે નહીં અને સારી એવી ગ્રેવી, સારું એવું મિક્સચર દહીંનું બેઝ બની જાય। જેવી આપણી ગ્રેવી પાકી જાય એવા આપણે આમાં નાખી દઈશું આપણા રીંગણા અને આપણે આને સારી રીતે હવે ભેળવી દઈએ થોડું। અને પછી મિત્રો આને એકદમ હળવા તાપે આને બિલકુલ પાકવા દઈએ, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી। મિત્રો આમાં તેલ અને માખણ બંને છૂટું પડશે એટલે થોડું તમને વધારે તેલવાળું છે એવું લાગશે, પણ તમે જ્યારે ખાશો ત્યારે અંદરથી ખૂબ જ તાજગી અને ફ્રેશનેસનો અનુભવ થશે તમને, મારી પાકી ખાતરી છે। જો મિત્રો કેવું સરસ શાક દેખાઈ રહ્યું છે, તો આને બિલકુલ હળવા તાપે આવી રીતે પાકવા દેશું, નિરાતે, જેથી કરીને દહીં છે એ ફાટે નહીં અને સારું એવું પાકી જાય। મિત્રો મારું શાક તૈયાર થઈ ગયું છે, જુઓ તમે। તો હવે આપણે એને ઉતારી લઈએ અને બીજી તરફ મિત્રો હું આપણો જે મોઢો દેશી કાઠિયાવાડી રોટલાની શરૂઆત કરીશું। જો તમે આટલું પાકવા દેવાનું, થોડું તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે બીજા વાસણમાં કાઢી લઈએ। માટીના વાસણમાં રાંધેલી વસ્તુ ન રાખવી, જેથી કરીને એ પાણી છે એનું ભેજ છે એ ચૂસી ન લઈએ। આપણા કચુંબર માટે મિત્રો આપણે થોડી વસ્તુ લઈ લઈશું, મૂળા છે, ડુંગળી છે આપણે લઈ લીધું
અને સાથે સાથે આપણે આમાં ટમેટું નાખીશું અને પાલક બી નાખીશું. તો એ અલગ લેવલનું કચુંબર છે. તો તમને પાલકનો કોઈ ડર રહેતો હોય તો તમે ન નાખો તો બી ચાલશે. ડુંગળી ટમેટાનું અને મૂળાનું કચુંબર બી બનાવી શકો છો. થોડા તાજા ધાણા બી હું લઈ લઉં આપણા કચુંબર માટે. મિત્રો તો આને થોડી વાર માટે આપણે પલાળી દેવાના. હંમેશા જ્યારે આપણે ઉપાડીએ મૂળા ડુંગળી એવી વસ્તુ છે તો એમાં ધૂળ રહેલી હોય એ નીકળી જાય. તો તમે એને તડકડશો તો નહીં થાય. ટમેટું બી હવે હું લઈ લઉં તો એને સારી રીતે પલળવા દઈએ. અને બીજી તરફ મિત્રો આપણે રોટલો બનાવી લઈએ. રોટલામાં આજ વખતે હું થોડું મીઠું નાખી રહ્યો છું. જો તમને ન પસંદ હોય તો મીઠું ન નાખો તો બી ચાલે, કાંઈ એવું ખાસ જરૂરી છે નહીં. મીઠું વગરનું ઘણાને ભાવતું હોય, મને પર્સનલી બી મીઠા વગરનું જ ભાવે, પણ ઘણા લોકોની રિક્વેસ્ટ હતી તમે મીઠું નથી નાખતા રોટલામાં, તો મેં થોડું નાખી દીધું લોકોને દેખાડવા માટે કે ભાઈ આપણે મીઠું બી નાખી શકીએ છીએ. મિત્રો આ રોટલાને હું થોડો જાડો રાખી રહ્યો છું, કારણ કે જ્યારે આપણે ચૂલા ઉપર રોટલો કરતા હોય ફૂલ તાપમાં ત્યારે એ કાચો રહેવાની સંભાવના ઓછો રહે છે. એટલા માટે થોડો જાડો રાખીશ. અને તમે તમારા ચોઈસ મુજબ બનાવી શકો છો, મને એમાં કાંઈ પ્રોબ્લેમ નથી. પણ જાડો રાખવાથી શું થશે મિત્રો કે જે આ જાજો તાપ હોય છે એ રોટલાને બાળી નહીં શકે. જો તમે આછો રાખશો તો આ ભઠ્ઠાના તાપમાં તરત જ બળી જાય છે, કારણ કે ખૂબ જ હાઈ ટેમ્પરેચર હોય છે મિત્રો. તો આપણે હળવે બિલકુલ પકા લઈશું. જુઓ કેટલો સરસ મારો રોટલો પાકી રહ્યો છે મિત્રો. અને હળવે પકાવવા જાય ફેરવવા જશું જેથી કરીને પાકી જાય. અને બીજી તરફ મિત્રો હું કચુંબર માટે આપણે જે મૂળા હોય એને સમારી લઈશ. આવી રીતે આપણે એના ચકેડા કરી લઈશું, સ્લાઇસ કરી લઈશું જેને ઇંગ્લિશમાં કહેવાય છે. અને મિત્રો આને જે પાલક આપણે લીધી હતી એના બી આવી રીતે સ્લાઇસ કરી લઈશું. એક આંગળી જેવી સાઇઝની, ટચલી આંગળી જેવી સાઇઝની પાલક છે. ટમેટાની બી ઊભી ચિપ્સ કરી લઈશું અને તમામ વસ્તુને ભેગી કરી દઈશું. ડુંગળીના બી ઉપરનો ભાગ બી નાખીશું, પાંદડા બી નાખીશું. તમારા ચોઈસ પ્રમાણે તમે બી નાખી શકો છો. પાંદડા ભાવતા હોય તો એ, ખાલી ઉપરનો ભાગ ભાવતો હોય તો એ, કોઈ એમાં બી પ્રોબ્લેમ નથી. અને મિત્રો આ રેસીપીમાં હું ખાસ વસ્તુ એક વાપરીશ, તીખા. આ તીખા છે મરીનો આપણે તાજો પાવડર કરીશું. હંમેશા મિત્રો આગ્રહ રાખો થોડું સ્વાદ પ્રમાણે મીઠું. વાસી પાવડર તમે ક્યાંયથી ન લ્યો તો કોઈ મરીનો ઉપયોગ જ નથી, અને એમાં ભેળસેળ બી ખૂબ સારા પ્રમાણમાં હોય છે. તો મિત્રો આપણે થાળી સજાવી દઈએ. હવે આપણું બધી વસ્તુ તમામ તૈયાર થઈ ગઈ છે. એક બાજુ રીંગણાનું દહીંવાળું શાક, બીજી બાજુ આપણું એકદમ દેશી ગામડાના સ્ટાઇલનું કચુંબર, જેમાં મરી પાવડર અને મીઠું નાખેલું છે. તો ચાલો મિત્રો હું ખાવાનો આનંદ માણું છું. હું આશા કરું છું કે આ રેસીપી બી તમને પસંદ આવી હશે. ત્યાં સુધી મારા વિડીયો જોતા રહો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો જે રેસીપી કે જે તમારે જોવી હોય. અને આવી જ રેસીપી સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર, થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.